મોર્નિંગ સ્ટુડન્ટ. દર વખતની જેમ આ વખતે પણ આપણે એક્ટિવ પેસિવનો નેક્સ્ટ પોઈન્ટ જોઈશું. એમાં છે કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ એટલે કે ચાલુ ભૂતકાળ. આપણે અત્યાર સુધીમાં જોઈ ગયા બધા ચાલુ વર્તમાન કાળ જોયો ગઈ વખતે. હવે ચાલુ વર્તમાન કાળ એટલે કે હાલ ક્રિયા આપણી ચાલુ હોય, આપણી નજર સમક્ષ ક્રિયા ચાલુ હોય એને આપણે ચાલુ વર્તમાન કાળ તરીકે ઓળખતા હતા. એવું સેમ ચાલુ ભૂતકાળ એટલે ચાલુ ભૂતકાળમાં બે ક્રિયાઓ મિત્રો હોય, એક સાદો ભૂતકાળ અને બીજો ચાલુ ભૂતકાળ. પરંતુ આપણે ધ્યાન રાખવું છે આપણે કહીએ છીએ એક્ટિવ માંથી પેસિવ. તો ચાલુ વર્તમાન કાળમાં એમિઝાર આવતું હતું, તો ચાલુ ભૂતકાળમાં એમિઝારની જગ્યાએ ફક્ત શું આવશે? વોઝ અને વેર આવશે. એમાં પણ વધારાનું આપણે ભૂતકૃદંત પહેલા બીંગ શબ્દ મૂકતા હતા, બી ઈ આઈ એન જી. તો ચાલુ ભૂતકાળમાં પણ બીંગ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. આ વસ્તુ ભૂલવાની નથી. જેને ચાલુ વર્તમાન કાળ આવડી ગયો હશે અને ચાલુ ભૂતકાળમાં કોઈ તકલીફ પડવાની નથી. નિયમો એના એ જ છે મિત્રો. બરાબર? અહીંયા જોઈશું આપણે એની સેન્ટેન્સ ફોર્મ્યુલા પેસિવ વોઇસની. તો અહીંયા આપણે આપણને કર્મ, પછી અહીંયા આપણે જો વોઝ વેર. આપણે ગયા નેક્સ્ટ પોઈન્ટમાં જોયું હતું ચાલુ વર્તમાન કાળની અંદર. તો એમાં અહીંયા શું હતું? એમ ઇઝ આર હતું. અહીંયા ફરક શું પડ્યો? ચાલુ ભૂતકાળમાં વોઝ અને વેર મૂક્યું છે મિત્રો. બરાબર? ચાલુ ભૂતકાળની અંદર બે સેન્ટેન્સ આપેલા હોય, ઘણી વખતે એક સેન્ટેન્સ પણ આપેલું હોય છે. તો આપણે નિયમો જોઈશું, એક્ઝામ્પલ જોઈશું, એના પરથી આપણને આઈડિયા આવી જશે મિત્રો. અહીંયા વાત કરી છે તો નરેશ એ કર્તા છે, ડ્રાઇવિંગ ક્રિયાપદ છે, ધ કાર કર્મ શબ્દ આપે છે. કયો શબ્દ આપે છે? કર્મ શબ્દ. તો નિયમ પ્રમાણે કર્મને આપણે આગળ લાવીશું, ધ કાર. એક વચન છે માટે નિયમ પ્રમાણે વોઝ અથવા વેર માંથી મૂકીશું આપણે. તો મિત્રો અહીંયા મૂકીશું આપણે વોઝ. શું મૂક્યું? વોઝ. વોઝ અને વેર પછી શું મૂકવાનું છે? બીંગ શબ્દ. કયો શબ્દ? બીંગ. તો અહીંયા આપણે મૂકી દઈએ છીએ બીંગ. ત્યાર પછી ક્રિયાપદનું ભૂતકૃદંત મૂકવામાં આવે છે. શું મૂકવામાં આવે છે? ભૂતકૃદંત. તો અહીંયા છે ડ્રાઇવિંગ, તો એનો ભૂતકૃદંત થાય ડ્રાઈવર. બરાબર? એના પછી નિયમ પ્રમાણે આપણે મૂકીશું બાય. તો બાય મૂકી દીધું આપણે મિત્રો. બાય પછી કર્તાની કર્મ વિભક્તિ. તો કર્તાની કર્મ વિભક્તિ આપણે યાદ કરી લીધી છે. ઓકે? આઈ નું મી, વી નું અસ, યુ નું યુ, હી નું હિમ, શી નું હર, ધે નું ધેમ. અને નામ આપેલું હોય તો કોઈ ફેરફાર થશે નહીં. તો અહીંયા નામ છે નરેશ, તો અહીંયા શું થશે? નરેશનું નરેશ જ મૂકવામાં આવે છે. કોઈ ફેરફાર થશે નહીં મિત્રો. અન્ય શબ્દ તો અહીંયા આપણે છે એટ ધેટ ટાઈમ, તે આપણે મૂકી દઈશું એટ ધેટ ટાઈમ. આ રીતે આપણે વાક્ય બનાવી શકીએ છીએ મિત્રો. બીજું એક્ઝામ્પલ બરાબર ધ્યાન રાખવા જેવું બાબત છે. કારણ કે એમાં જુઓ એક વાક્ય સાદો ભૂતકાળ, તો અહીંયા જે વાક્ય જે છે એ વાક્ય સાદા ભૂતકાળનું છે. બીજું વાક્ય જો મિત્રો વેર લર્નિંગ, મતલબ આ જે વાક્ય જે છે એ ચાલુ ભૂતકાળનું વાક્ય છે મિત્રો. કયું છે? ચાલુ ભૂતકાળ. તો કયા વાક્યનું એક્ટિવ પેસિવ કરવું એ આપણને ખબર હોવી જોઈએ. તો પહેલા મગજને ક્લિયર કરવાનું કે when we went home, જ્યારે we went to school, અમે સ્કૂલમાં ગયા ત્યારે the pupils were learning their lesson. તો બીજું વાક્ય જે ચાલુ ભૂતકાળ છે, તો બીજા વાક્યનું જ એક્ટિવનું પેસિવ થશે, જ્યારે પહેલું જે છે એ વાક્ય એમને એમ મૂકવામાં આવે છે. કેવી રીતે? બરાબર ધ્યાન આપશો. તો અહીંયા આપણે જોઈશું મિત્રો તો when, તો અહીંયા when ને when મૂકી દીધું આપણે. બીજું બરાબર. એના પછી આપણે જોઈશું તો અહીંયા આખું જે વાક્ય જે છે એનું એ જ મૂકીશું મિત્રો. તો બરાબર ધ્યાન આપશો. તો when નું when બરાબર ધ્યાન આપો. we નું we,
વેન્ટ નું વેન્ટ ટુ સ્કૂલ, એનું એ જ મૂક્યું. કેમ મૂક્યું? કારણ કે સાદો ભૂતકાળ છે. આપણે તો ચાલુ ભૂતકાળનું એક્ટિવ પેસિવ કરવાનું છે, માટે આપણે શોધીશું. તો આ બીજું વાક્ય જે છે એ વાક્ય આપણે ચાલુ ભૂતકાળનું છે, તો એનું ફક્ત પેસિવ કરવાનું છે. આ ખાસ ધ્યાન રાખવું જેવું છે. તો મિત્રો તમે જુઓ, હવે અહીં આપ્યું છે ધ પીપલ્સ, એને કહીશું આપણે કર્તા, આ થઈ ગયું ક્રિયાપદ અને આ થઈ ગયું કર્મ. ધેર લેસન, તો ધેર એટલે કોની વાત કરી છે મિત્રો? પીપલ્સ ની વાત કરી છે. એટલે તમારે પીપલ્સ શબ્દ લખવો હોય તો લખી શકો છો. તો ધેરની જગ્યાએ આપણે કરી દઈશું અહીંયા પીપલ્સ, અથવા ધ પીપલ્સ લખશો તો પણ વાંધો નહીં આવે. ધ પીપલ્સ, લેસન્સ પછી લેવાનું, બરાબર? તો આપણો બની ગયું કર્મ, લેસન્સ બહુવચન છે, માટે આપણે ત્યાં આગળ મૂકીશું વેર. શું મૂકીશું મિત્રો? વેર મૂકીશું. તો જો વોઝ અથવા વેર આવી ગયું. પછી આપણે મૂકવાનું છે બીંગ, તો અહીંયા મૂકીશું આપણે બીંગ મૂક્યું આપણે મિત્રો. આ ખાસ વસ્તુ ધ્યાન આપવાની છે. બીંગ મૂકી દીધું. બીંગ પછી ક્રિયાપદનું ભૂતકૃદન લર્ન, તો લર્ન થશે લર્ન્ટ, L E A R N T, લર્ન્ટ શબ્દ છે, બરાબર? એના પછી કીધું છે આપણને બાય મૂકો, તો આપણે મૂકીશું બાય. કર્તાની કર્મ, તો કર્તા કોણ છે? ધ પીપલ્સ, તો તમે ત્યાં મૂકશો ધ પીપલ્સ, બરાબર? આ રીતે તમારે ધ્યાન રાખવાનું છે. તો આ પ્રમાણે તમે આખું વાક્ય લાગે છે મોટું, પણ એટલું સહેલું પણ છે. તો the people's lessons being learned by the peoples, તો આ રીતે પણ તમે લખી શકો છો. એટલે આ વાક્ય બરાબર ધ્યાન રાખવા જેવું હતું, કારણ કે બે વાક્ય આપે છે માટે. એના પછી આપણે જોઈએ ત્રીજું વાક્ય. એમાં તમે જુઓ was તો આપ્યું છે, સાથે સાથે not શબ્દ આપ્યો છે. મતલબ શું થયું? ચાલુ ભૂતકાળ તો છે જ, પણ નકારાત્મક છે મિત્રો. કયું છે? નકારાત્મક. તો કોઈ પ્રોબ્લેમ નહીં, was there પછી not મૂકો એટલે બની જશે નકારાત્મક. તો એમાં પણ એવું છે. તો ચલો અહીંયા કર્મ, જો કર્મ શોધી લઈએ, તો કર્મ પણ આપે છે આપણને પાણીપુરી. શું આપ્યું છે? પાણીપુરી. જો દરેક વિદ્યાર્થીઓના મોઢામાં પાણી આવી ગયું, પાણીપુરીનો શબ્દ આવી ગયો ને. પાણીપુરી એક વચન કે બહુવચન? એક વચન જ હોય, એનું બહુવચન હોય નહીં, માટે ત્યાં શું મૂકશો તમે? was. was પર શું મૂકી દેવાનું? not, નિયમ પ્રમાણે. ચલો પછી મૂકવાનું છે આપણે being, તો being મૂકી દઈએ. પછી મૂકવાનું છે ભૂતકૃદન. એક વસ્તુ યાદ રાખવાનું, being શબ્દ હોય, being શબ્દ હોય, એ હંમેશા ભૂતકૃદન પહેલા જ મૂકવામાં આવે છે. આ બાબત ભૂલવાની નહીં. તો being મૂકી દીધું. પછી આવશે તમારે eating, તો eat, eater, અને પછી મૂકીશું નિયમ પ્રમાણે by. કર્તાની કર્મ વિભક્તિ, તો કર્તા કોણ આપ્યું છે મિત્રો? I. તો I નો શું થઈ જાય? me થઈ જશે. શું થઈ જશે? me. સેમ પણ આ વાક્ય જેવું છે, પણ આ નકારાત્મક છે, એટલે આપણે શું કરવાનું? નકાર બનાવી દીધું છે મિત્રો. તો આ પ્રમાણે આ છે એક્ટિવ અને પેસિવ નું નકારાત્મક છે મિત્રો. બીજું વાક્ય પણ તમે જુઓ, we were not, એટલે આ છે તમારું નકાર, બરાબર? ટેકિંગ પાર્ટ એટ ધેટ ટાઈમ. હવે આ એટ ધેટ ટાઈમ જે છે એ સમય સૂચક શબ્દ આપ્યો છે. શું આપ્યો છે? સમય સૂચક શબ્દ. તો કર્મ કયું છે? તો કર્તા, આ ક્રિયાપદ કર્મ. તો કર્મ શું થઈ ગયું? બાથ. બોથ નહીં, બરાબર ધ્યાન આપજો, બાથ શબ્દ છે. એક વચન એટલે આવી ગયું was, પાછું મૂકી દેવાનું આપણે not, બરાબર? પછી નિયમ પ્રમાણે મૂકીશું being, B E I N G, being, બરાબર? એના પછી હંમેશા ભૂતકૃદંત જ આવે. તો અહીંયા ક્રિયાપદ કયું છે? take, took અને taken. તો T A K E N, taken એનું ભૂતકૃદંત છે. ત્યારબાદ આપણે મૂકીશું by. તો આ મૂકીશું by શબ્દ. by પછી કર્તાની કર્મ વિભક્તિ. તો કર્તા કોણ આપે છે મિત્રો? અહીંયા we આપેલું છે. શું આપેલું છે? we. તો we નું તમે કરી દો us. શું કરી દો?
ઓકે, ત્યારબાદ નિશાની એટ ધેટ ટાઈમ. આ બન્યું તમારું નકાર. તો પહેલા બે વાક્ય જો આપણે નકાર જોયા, બીજા બે વાક્ય આપણે નકારાત્મક જોયા. કઈ ફરક છે અને એની સેન્ટેન્સ ફોર્મ્યુલામાં થોડી ઘણી ફરક છે, આપણે ધ્યાન રાખીશું. હવે તમે જુઓ, અહીં આપણે જો પહેલું જ વોઝ શબ્દ આપી દીધો છે. કયો શબ્દ આપ્યો છે? વોઝ. વોઝ આપ્યું છે અને પછી કરતા આપ્યો છે. અને અહીંયા તમે જુઓ છો મિત્રો પ્રશ્નાર્થ. બરાબર? તો પ્રશ્નાર્થ આપણે ક્લિયર કરીએ તો આપણે કર્તા ક્રિયાપદ કર્મ. તો કર્મ કયો આપ્યું છે મિત્રો? ટી શબ્દ. કયો શબ્દ આપ્યો છે? ટી. તો ટી ને સી નીચે મૂકો. તો આપણે મૂકી દીધું ટી. મૂકી દીધું? ઓકે. હવે એક વચન કે બહુવચન? તો એક વચન માટે આપણે અહીંયા શું કીધું? વોઝ. ક્લિયર થઈ ગયું? તો નિયમ પ્રમાણે વોઝ કર્મ ટુ બી ક્રિયાપદ મૂકતા પહેલા મૂકીશું આપણે બીઈંગ. તો આપણે શું મૂકીશું અહીંયા? બીઈંગ મૂક્યું. બીઈંગ મૂક્યા પછી ક્રિયાપદનું ભૂતકૃદન મૂકો મેક. તો મેક નું થશે મેડ. શું થશે? મેડ. પાછો નિયમ પ્રમાણે મૂકીશું આપણે ભૂતકૃદન પછી શું મૂકીએ આપણે? બાય. તો બાય મૂકીએ આપણે. કર્તાની કર્મ વિભક્તિ તો શી છે, તો શી નો શું થઈ જાય મિત્રો? હર. અને એટ ધેટ ટાઈમ. અને છેલ્લે મૂકી દેવાનો પ્રશ્નાર્થ. શું મૂકી દેવાનું છે? પ્રશ્નાર્થ મૂકવાનું છે. તો આ પ્રમાણે આ છે પ્રશ્નાર્થ. પ્રશ્નાર્થમાં બહુ મગજમારી નથી. ખાલી તમે જુઓ વોઝ ઉપર ઓગળી મૂકશો આમ કરી તો સિમ્પલ વાક્ય થઈ ગયું. થઈ ગયું ને? ઓકે. તો એ પ્રમાણે કર્મ આગળ આવે તેની પહેલા ટુ બી રૂપ ખાલી આગળ મૂકવાનું છે. બીજું બધું એનું એ જ છે જે આપણે સેન્ટેન્સ ફોર્મ્યુલા આપી છે એ જ વસ્તુ છે. એ તો બીજું વાક્ય આપ્યું છે આપણે મિત્રો વોઝ કર્તા ક્રિયાપદ કર્મ. તો કર્મ કેમ મૂકવાનું કીધું નીચે? એ પિક્ચર મૂકી દીધું. તો એ પિક્ચર મૂકી ગયું. એક વચન છે. એક વચન તો માટે અહીંયા પણ તમે શું મૂકશો? વોઝ મૂકશો. શું મૂકશો? વોઝ. તો જો કર્મ આવી ગયું, કાંટો ટુ બી આવી ગયું, પણ ક્રિયાપદનું ભૂતકૃત. ભૂતકૃત પહેલા શું મૂકવાનું છે આપણે? બીઈંગ શબ્દ. તો અહીંયા શબ્દ કયો મૂકીશું? બીઈંગ. કયો શબ્દ મૂકીશું? બીઈંગ શબ્દ. ત્યારબાદ ભૂતકૃદન ડ્રોઈંગ. ડ્રોન ડી આર એ ડબલ્યુ એન ડ્રોન. બરાબર? તો આ પ્રમાણે આપણે એના પછી આપણે વાત કરીશું પ્રમાણે બાય કર્તાની કર્મ વિભક્તિ. તો કર્તા કોણ આપ્યો છે? હી આપ્યો છે. તો હી નું આપણને ખબર છે હિમ થાય. તો અહીંયા મૂકી દો હિમ. આ ધેમ છે ટી એચ ઈ એમ. અને છેલ્લે પ્રશ્નાર્થ મૂકવામાં આવે છે. ફરીથી બરાબર ધ્યાન આપો. એ પિક્ચર એની પહેલા ટુ બી વોઝ એક વચન છે મૂક્યું. બીંગ હંમેશા બીંગ અથવા બીંગ એ ભૂતકૃદન પહેલા મૂકવામાં આવે છે. આ મગજમાં ક્લિયર કરી દેવાનું. એના પછી ડબલ એચ ક્વેશ્ચન એમાં વોટ હોય, વેન હોય, વેર હોય, કોઈ બી હોય એનું એ જ મૂકી દેવાનું. તો અહીંયા હાઉ આપેલું છે તો હાઉ નું હાઉ મૂકી દીધું. આના જેવું જો હાઉ ઉપર થોડી આંગળી રાખો. રાખી આપણે તો ઉપરના જેવું વાક્ય થઈ ગયું. તો પાછું કર્મ કયું છે? તો કર્મ આપણે અહીંયા પૂછો બરાબર ધ વર્કર્સ. તો અહીંયા મૂકીશું આપણે ધ વર્કર્સ. વર્કર્સ બહુવચન છે મિત્રો. તો અહીંયા શું મૂકીશું? વેર મૂકીશું. આ વેર ક્યાંથી લાયા? કર્મને આધારે ઉપર વેર છે નથી મૂક્યા આપણે. આને આધારિત મૂક્યું. બરાબર? તો કર્મ આવી ગયું. કર્મ પ્રમાણે ટુ બી. પછી આપણે મૂકીશું બીંગ. બી ઈ આઈ એન જી. બીંગ. ટ્રીટિંગ એનો ભૂતકાળ છે ટ્રીટડ. તો ટી આર ઈ એ ટી ઈ ડી ટ્રીટડ. ભૂતકાળ પછી આપણે હંમેશા મૂકીએ છીએ બાય. તો આપણે મૂકીશું બાય. કર્તાની કર્મ વિભક્તિ. તો કર્તા કોણ છે? ધ માસ્ટર. ત્યાં મૂકી દઈશું ધ માસ્ટર. અને છેલ્લે પ્રશ્નાર્થ મૂકી દેવાનો. ફરીથી હાઉ નું હાઉ મૂકી દેવાનું. એમાં હાઉ હોય, હાઉ મેની હોય, હાઉ મચ હોય, વેન શબ્દ આપ્યો હોય, વિચ શબ્દ આપ્યો હોય એ મૂકવાનું. કર્મ ને આધારિત વોઝ અથવા વેર મૂક્યું આપણે. બીંગ શબ્દ ભૂતકૃત પહેલા હંમેશા બીંગ શબ્દ મૂકવામાં આવે છે. બાય અને કર્તાની કર્મ વિભક્તિ. તો આ થયું તમારે WH ક્વેશ્ચન. એક પોઈન્ટ બાકી છે હુ વાળો. એ આપણે બરાબર ધ્યાન આપીશું. અહીંયા હુ શબ્દ આપેલો છે. કયો શબ્દ આપ્યો છે? હુ.
તો who નું હંમેશા by whom કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? by whom. તો મિત્રો આપણે ક્લિયર કરીશું. ચલો આની અંદર કોઈ દિવસ કરતા ના હોય એટલે who નું આપણે શું કરી દઈએ? by whom. ઓકે, કરતા નથી તો ક્રિયાપદ જોઈ લઈએ કોણ છે? હેલ્પિંગ. ઓકે બરાબર. ચલો અહીંયા કોણ આપે છે? કર્મ વિભક્તિ. કર્મ વિભક્તિ કે આપે છે હર. તો હર ને આપણે શું કરી દઈએ? આગળ લઈ જઈએ. તેનો શું થઈ જાય? she. તો she ની પહેલા શું આવે? was. તેને શું મૂકી દેવાનું આપણે? was મૂકી દેવાનું. શું મૂકી દેવાનું? was, she. હવે આપણે હેલ્પિંગ આપેલું છે તેનો ભૂતપૂર્વ મૂકવું પડશે હેલ્પડ, પણ એ પહેલા તમારે મૂકવું પડશે being. તો આપણે મૂક્યું being helped. તો આ રીતે આપણે મૂકવામાં આવે છે. ફરીથી who નું આપણે કર્યું by whom, was નિયમ પ્રમાણે બરાબર, she he નું she થઈ ગયું છે મિત્રો, ધ્યાન રાખજો. being helped. એક વસ્તુ જો હું ભૂલી ગયો તો પ્રશ્નાર્થ. ઓકે, તો પ્રશ્ન થઈ ગયા મૂકવું પડશે બરાબર. તો આ પ્રમાણે આપણે ક્લિયર કરીશું. આગળ વાક્ય who નું પાછું આપણે મૂકી દઈએ મિત્રો by whom. શું મૂકી દઈએ આપણે? by whom. ચલો ક્રિયાપદ આપ્યું છે singing. ઓકે, and old film song. આખું શું બની ગયું? કર્મ બની ગયું. અને then એ આપણને અન્ય શબ્દ આપે છે. કયો શબ્દ આપે છે? અન્ય શબ્દ. તો an old film song. કર્મ તો છે પણ એક વચન કે બહુવચન? એક વચન. song છે એટલે આપણે અહીં મૂકીશું was. શું મૂકીશું? was. અને એ મૂકી દઈએ an old film song. આ પ્રમાણે આપણે મૂકી શકીએ છીએ. તો અહીંયા by whom આવી ગયું, was આવી ગયું, કર્મ આવી ગયું. એના પછી આપણે ક્રિયાપદનું ભૂતકૃદમ મૂકીએ છીએ, પણ કોના પહેલા? ભૂતકૃદમ પહેલા being શબ્દનો ઉપયોગ ફરજિયાત કરવાનો છે. તો અહીંયા મૂકીશું આપણે being અને sing નું sung, s u n g, અને છેલ્લે પ્રશ્ન. આ પ્રમાણે ક્લિયર કરવામાં આવે છે. બીજું કે અહીંયા તમે જુઓ છો ધેન શબ્દ બરાબર, એ અન્ય શબ્દ છે તો એ અહીંયા વચ્ચે પણ તમે લખી દેવાનું ભૂલવાનું નહીં. ઓકે, તો ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે એટલે આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો આ પ્રમાણે આપણે હોના પૂરા થયા. અહીંયા આપણે WH ક્વેશ્ચન જોયું, સહાયકારક ક્રિયાપદ જોયું, એ રીતે આપણે હકાર અને નકાર જે છે આપણે બંને પૂરા કર્યા છે. તો આ પ્રમાણે ચાલુ ભૂતકાળની અંદર બહુ ધ્યાન રાખવાનું છે મિત્રો, જ્યારે બે વાક્યો આવતા હોય ત્યારે. અને આ વસ્તુ ચાલુ વર્તમાન કાળ જેવું જ છે, એમાં એમિઝાર આપેલો તો અહીંયા was આપેલો. ઓકે મિત્રો, હવેનો નેક્સ્ટ પોઈન્ટ જે છે એના પછી આપણે ભણીશું.